હેલો ફ્રેન્ડ્સ, વેલકમ યુટ્યુબ માય ચેનલ. કેમ છો? આજે હું તમારી માટે ડ્રેસનું કટિંગ અને સલવારનું કટિંગ, એ પણ કાપડ ઉપર ડ્રેસ મૂકી અને કાપડની ઉપર સલવાર મૂકી અને તેમનું કટિંગ કઈ રીતે કરવાનું છે માપપટ્ટી વગર, એ હું તમને વિડીયો બતાવવાની છું. મારો વિડીયો આખો ખાસ ધ્યાનથી જોજો. જો કાપડની ઉપર આ રીતે ડ્રેસ મૂકી અને કટિંગ કઈ રીતે કરવાનું છે તે હું તમને સરસ રીતે બતાવવાની છું. આ રીતે મેં ડબલ ફોલ્ટ વાળીને કાપડ રાખેલું છે, જેમાં આગળ અને પાછળ બંને ભાગનું કટિંગ થઈ જશે. આ રીતે કાપડ વાળી અને તેની ઉપર આ રીતે ડ્રેસ વાળી અને મૂકવાનો છે. પછી તેમાંથી કટિંગ કઈ રીતે કરવાનું છે તે હું તમને બતાવવાની છું. આ રીતે કાપડ અને ડ્રેસ બંને સરખા કરી અને સૌ પ્રથમ આપણે પહેલાં ગળાનું માપ લઈ અને કટિંગ કરવાનું છે. આ રીતે ગળાનું માપ આપી દેવાનું છે. જે તમારે ગળાની જે પહોળાઈ છે તેનું માપ અને શોલ્ડરની પહોળાઈનું માપ આપવાનું છે. આ રીતે તેનું માપ આપી અને જે અડધા ઇંચ જેવું તમે સિલાઈમાં જેટલું વધારે લેવાના હોય છે એટલું વધારે લઈ અને આ રીતે માપ આપવાનું. પછી જ્યાંથી તમારે ગળાનું માપ છે ત્યાંથી તમારું પરફેક્ટ આ ફિટિંગ છે ત્યાંથી જ આ રીતે લાઇનિંગ આપી દેવી. આ ડ્રેસ છે તેના કરતાં જે કાપડ છે તેમનું મારે વધારે લંબાઈ આપવાની છે, એટલે મેં એ રીતે માપ આપેલું છે. અને જે તમારે ડ્રેસ પછી અંદર જેટલું માર્જિંગ રાખવાનું છે તેમનું આ રીતે લાઇનિંગ આપી દેવી. જે તમારી ડ્રેસનું પરફેક્ટ માપ છે ફિટિંગ, તેના કરતાં તમારે જેટલું માર્જિંગ વધારે રાખવાનું છે એટલું આ રીતે લાઇનિંગ આપી અને માપ આપી દેવું. જે તમારા ગાળાની લંબાઈ ડ્રેસની જેટલી છે એટલે આ રીતે મૂકી અને ગાળાનું માપ પણ આ રીતે આપી દેવું. અને જ્યાં શોલ્ડર છે ત્યાં આ રીતે અડધા ઇંચ જેવું માપ આપી દેવું ખંભાના ભાગેથી. સૌપ્રથમ આપણે આ ખંભાના ભાગેથી આ રીતે કટિંગ કરી અને ડ્રેસનું કટિંગ સ્ટાર્ટ કરવું. આ રીતે ડ્રેસનું કટિંગ કરી લેવું. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.